भाई बहनों पवित्र त्यौहार एटले रक्षाबंधन। आ दिवसे बहन भाई ने रक्षा बांधी ने आखू जीवन तेनी रक्षा करवानी मांगणी करे छे। परंतु शू आप जाणो छो कि रक्षा बांधवानी आखरे शास्त्रोक्त विधि शू छे अने आजे ज्यारे भद्रा विष्ठी योग छे त्यारे कया शुभ मुहूर्त में बांधवी राखड़ी। शास्त्रोक्त माहिती आपशे शास्त्री प्रफुल्ल भाई पंड्या। तन्मे मनः शिव संकल्प वस्तु। जय भगवान। मित्रों हूँ जो प्रफुल्ल भाई पंड्या भक्ति संदेश कार्यक्रम नी अंदर आपनु स्वागत छे। मित्रों पहला तो आजे रक्षाबंधन नारियली पूनम ने तमाम दर्शकों ने खूब खूब शुभकामना। मित्रों रक्षाबंधन नो आजनो जे पर्व जे छे जेमा आजे भद्रा काल छे तो केटला वागे राखड़ी बांधवी। बीजा नंबर नी वस्तु राखड़ी बांधती वखते कई कई बाबतों ध्यान राखव जो ये कई वस्तुओ जे न अर्पण करवी जो ये राखड़ी बांधवानी पाछर धार्मिक महत्व शू छे कयो मंत्र जाप करवो जो ये संपूर्ण जानकारी आज ना कार्यक्रम में हूँ तमने जणावानो छु। मित्रों रक्षाबंधन एटले उ कहेवाय छे के भाई बहन ना नो प्रेम नो त्योहार एटले रक्षाबंधन। बहन हमेशा पोताना भाई विरला ने पोताना भाई नु आयुष्य आरोग्य सारू रहे ते माटे एना जमा हाथ उपर जयरे रक्षा सूत्र एटले के नाड़ा छड़ी अथवा राखड़ी जयरे बांधवामां आवे छे त्यारे ए बहने करेली व्रत जप तप ने उपासना द्वारा ए पुण्य भाईनी सुरक्षा करे छे। अने एवुं कहेवाय छे के लक्ष्मीजीए बलिराजा ने राखड़ी बांधी हती जे पर्व श्रावण महीनानो हतो श्रावण सुद पूनम जेने रक्षाबंधन तरीके आज आपणे उजवीए छीए। एवुं कहेवाय छे के एक ब्राह्मण पण पोताना यजमान ने रक्षा सूत्र बांधी शके छे केमके ब्राह्मण ने पुरोहित कहेवाय जे यजमान नो पूरेपूरो हित इच्छे छे ते ब्राह्मण रक्षाबंधन ना दिवसे पोताना यजमान ने राखड़ी बांधे छे जेनाथी एनु कल्याण थाय छे। स्वस्ति न इंद्रो वृद्धस्रवाहा स्वस्ति न पूखा विषय दाहा स्वस्ति न तारक्षो अरिष्ट नैमे स्वस्ति नो बृहस्पति दधातु। ब्राह्मण आशीर्वाद आपे छे के मारा यजमान नु कल्याण थाय स्वस्ति न इंद्र इंद्र जेवु सुख मले एनी सुरक्षा थाय अरिष्ट तत्व दूर थाय अने तेम ए ब्राह्मण देवगुरु बृहस्पति बनीने पोताना यजमान ने राखड़ी बांधे छे। कुंता माता ए पण अभिमन्यु ने बांधी थी अमर राखड़ी। कुंता माता बांधे अमर राखड़ी तो कहे छे के परंतु रात्रि समय में आ वखते राखड़ी बांधवानुं मुहूर्त छे। पूनम नी शरूआत सवार में 30 तारीख एटले के सवार में 10:59 थी स्टार्ट थाय छे अने 31 तारीखे सवारे 7:05 सुधी पूर्णिमा तिथि छे। परंतु आ वखतनो योग मुहूर्तनी वात करवामां आवे तो आ वखते भद्रा काल पण छे। भद्रा कालनी अंदर जयरे भद्रा त्रण जग्याए होय छे स्वर्गमां भद्रा होय पातालमां होय ने पृथ्वी लोक ऊपर होय छे। भद्रा जयरे स्वर्गमां होय त्यारे पृथ्वी लोक ऊपर राखड़ी बांधवामां कोई तकलीफ होती नथी। पातालमां होय तो पण वांधो नथी पण जयरे पृथ्वी लोकनी भद्रा होय तो ए समयमां राखड़ी बांधवी शुभ गणाती नथी केम के भद्रा ए कार्यने ए वस्तुओने क्षय करे छे। બેન હંમેશા એ માટે રાખડી બાંધે કે ભાઈનું આયુષ્ય વધે પણ આવો સમય આવતો હોય તો બહેનોએ એ સમયનો ત્યાગ કરીને મતલબ કરવાની છે રક્ષાબંધન તો 30 તારીખે પરંતુ સવાર બપોરની જગ્યાએ ભદ્રાકાળ જ્યારે પૂર્ણ થાય છે 9:05 રાત્રે તો શું વાંધો છે રાત્રિના સમય બાંધવામાં શું વાંધો છે। પરંતુ કોઈ ભદ્રામાં જો બાંધવામાં આવે અને એ કંઈ ક્ષય થાય તો એ યોગ્ય નથી। मतलब राखड़ी तो 30 तारीखे बांधी पर भद्रा ने पूर्ण थया पछी बांधी शुभ छे। घना लोको कहे के भाई वृश्चिक नो चंद्र छे पर वृश्चिक नो चंद्र होवा थी वृश्चिक नो चंद्र गया वर्षे हतो अने वृश्चिक नो चंद्र बांधवा थी वृश्चिक नी भद्रा होय शुभ आपे छे परिणाम। परंतु अहींया वृश्चिक नी नहीं मकर नी भद्रा छे एटले शुभ परिणाम नथी आपती। गया वर्षे हती वृश्चिक नी आ वखते मकर भद्रा छे। राखड़ी बांधवी होय त्यारे बहनोए कई कई बाबतोनुं ध्यान राखवुं जोईए। राखड़ी बांधता पहला राखड़ी जे छे जेने गंगा जलथी शुद्ध करी देव सेवामां मूकी देवी। रात्रिना समय 9:05 पछी
કેમ કે 9 ને 2 મિનિટે ભદ્રા પૂર્ણ થાય પછી બાંધવી રાત્રિના સમયે. ભાઈનું મુખ જે છે પૂર્વ દિશા બાજુ રાખવું. બહેનોએ ભાઈના ભાગ્યમાં તિલક કરવું, ચાંદલો કરવો. પરંતુ બહેનો યાદ રાખવાનું, ચાંદલો કરવાથી અનામિકા આંગળી જે છે એનાથી જ ભાઈના ભાગ્યમાં ચાંદલો કરવાનો. છેલ્લેથી બીજી આ કરવાથી, આની આંગળીથી ચાંદલો કરવાથી ભાઈને જીવનમાં શાંતિ મળે છે. અનામિકા શાંતિદા પ્રોક્તા. ભાઈને તિલક કર્યા બાદ ચોખા લગાવવાના છે. પરંતુ એક બાબતનું ધ્યાન રાખવાનું કે ચોખા ખંડિત ન હોય, આખો ચોખ્ખો લેવાનો. ચોખાને સંસ્કૃતમાં અક્ષત કહેવામાં આવે છે. અક્ષત, અક્ષત જેનો ક્ષય નથી એ જ અક્ષત. તો ભાઈનું આયુષ્ય એ અક્ષય સમાન, મતલબ નિરોગી રહે, દીર્ઘ આયુષ્ય રહે તે માટે આખા ચોખા લગાવવા જોઈએ. ત્યાર પછી ભાઈના મુખની અંદર ગુડ કેતા ગોળ એ ખવડાવવું જોઈએ, અથવા મીઠાઈ ખવડાવવી જોઈએ. ચોથા નંબરની વસ્તુ, ભાઈના જમણા હાથની જે મણિબંધ રેખા દેખાય છે ત્યાં નાડાછડી બાંધવાની. નાડાછડી અથવા રાખડી બાંધી શકાય, રક્ષાસૂત્ર બાંધી શકાય. અને તે વખતે યેન બધો બલી રાજા, જો આ મંત્ર ફાવે તો બોલવાનો, યેન બધો બલી રાજા દાનવેન્દ્રો મહાબલઃ તે નત્વા મપી બદનામી રક્ષે માચલ માચલ. આ મંત્ર બોલીને જો બાંધવામાં આવે છે તો એનાથી મંત્રમાં બહુ તાકાત હોય છે, મંત્ર સુરક્ષા કરે છે. જો ન ફાવે તો ચિંતા કરવાની જરૂર નથી, પોતાના ઈષ્ટદેવનું નામ લઈને પણ બાંધી શકાય. ત્યાર પછી ભાઈની આરતી ઉતારવાની છે. આરતી ઉતારવાથી જે ભાઈ ઉપર ખરાબ નજરું હોય, કોઈ નેગેટિવ વસ્તુ હોય, તો એ આરતી કરવાથી એ બધું દૂર થાય છે. જીવનમાં આધિ વ્યાધિ અને ઉપાધિ ટળી જાય છે. કેમ કે પૂર્ણિમાના દિવસે બેન જ્યારે ભાઈને પૂજા કરે છે તે પૂજામાં બહુ તાકાત હોય છે, અને એ રક્ષાસૂત્ર હાથમાં જ્યાં સુધી હોય ત્યાં સુધી અકસ્માત, અપમૃત્યુ, વાહન એક્સિડન્ટ વગેરે દરેક વસ્તુમાં એનો બચાવ થાય છે. દોરો બહુ મોટું કામ કરે છે. એવું કહેવાય છે કે આરતી ઉતાર્યા બાદ ભાઈએ પોતાની ફરજ પૂરી કરવાની છે, બહેનને વચન આપવાનું છે. જીવનમાં જ્યારે તકલીફ પડે તારા વિરલાને, તારા ભાઈને યાદ કરજે. અને બીજા નંબરની વસ્તુ, જ્યારે બહેન પૂજા કરે ને કુંવાસીને હંમેશા ખુશ કરવી, એને ભેટ આપવી. અને રક્ષાબંધનના દિવસે ક્યારે બહેનને નારાજ ન કરવી, કેમ કે કુંવાસીના આશીર્વાદ આપે ને એટલે હંમેશા દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે. બહેનને રાજી રાખવી, હંમેશા એને વિશેષ ભેટ આપવી અને કહેવું કે જ્યારે પણ જરૂર હોય ત્યારે અડધી રાતે યાદ કરો, આવું વચન આપવું, રક્ષાનું પણ વચન આપવું. પરંતુ શાસ્ત્ર દ્રષ્ટિએ 30 તારીખે રક્ષાબંધન કરવી જોઈએ, પરંતુ ભદ્રાકાળનો ધ્યાનમાં રાખીને કરવું જોઈએ. શાસ્ત્ર પ્રમાણે હું હંમેશા કહેતો આવ્યો છું અને કહેતો રહીશ, પરંતુ તમને જે અનુકૂળ હોય તે તમે કરી શકો છો. પરંતુ શાસ્ત્રની જ્યારે વાત આવે તો હંમેશા સાચી વાત કહેવી એ મારી ફરજ હોય છે, અને હંમેશા પૂર્ણ અભ્યાસ કર્યા બાદ સાચી વાત હું ટીવીના માધ્યમથી કહેતો હોઉં છું. તો સચોટ વિધિ વિધાન સાથે ભાઈની પૂજા કરીને બહેનો રાખડી બાંધશે તો ચોક્કસ દેવની કૃપાઓ એમની ઉપર રહે છે. પરંતુ રાખડીને એ પહેલાં બાંધતા પહેલાં ભગવાનના મંદિરમાં મૂકવી જરૂરી છે, ભગવાનનો સ્પર્શ કરવો જરૂરી છે. આ રીતે વિધિ વિધાન સાથે તમે રક્ષાબંધનનો તહેવારને ઉજવી શકો છો. મિત્રો, આજે સરસ મજાની જાણકારી મેં તમને કહી છે, અને આગળ પણ આવી જાણકારી, સચોટ જાણકારી હું આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં, મને આપો હવે રજા. જય ભગવાન.